હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? હું sheetal barbhaya, આપનો બાયોલોજી શિક્ષક. આજના ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, સલામ, નમસ્તે એન્ડ ગુડ મોર્નિંગ. હવે આપણે ભણી રહ્યા છીએ પ્રાણીઓમાં રચનાકીય આયોજન. આયોજનમાં આપણે ઘણી બધી પેશીઓને સમજ્યા, એના પ્રકારોને પણ સમજ્યા. વિદ્યાર્થી મિત્રો, એનો મતલબ એવો થયો કે હવે આપણી જોડે કોષ પછી પેશી નું નોલેજ આવી ગયું છે. હવે આપણે અંગ અને અંગ તંત્રો સમજવા જરૂરી છે. તો સૌપ્રથમ અપૃષ્ઠવંશીઓ ના અંગ અને અંગ તંત્ર કેવા હોય એ સમજવા માટે નુપુરક સમુદાયના અળસિયાને અને સંધિપાદ સમુદાયના વંદાને સમજીશું. અને ત્યારબાદ પૃષ્ઠવંશીઓના શરીર કેવા હોય, એમના અંગ તંત્રો કેવા હોય એ જાણવા માટે પછી દેડકાનો અભ્યાસ કરીશું. ઓકે, ચલો તો સ્ટાર્ટ કરીએ છીએ. હવે અત્યારે આપણે અળસિયાથી. વિદ્યાર્થીઓ, આ એક નુપુરક સમુદાયનું જીવ છે જેનું વૈજ્ઞાનિક નામ ફેરિટીમા પોસ્થ્યુમા છે. વિદ્યાર્થીઓ, સરસ ડાયાગ્રામ ડ્રો કરેલો છે, તમારે પણ એ ડ્રો કરવાનો છે. ઓકે, ચલો. અળસિયું જનરલી આપણને ક્યાં જોવા મળે, એનો વસવાટ ક્યાં છે? તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ભીની પોચી જમીનમાં ઉપરના સ્તરમાં દર બનાવીને રહેતું આ એક પ્રાણી છે. ખાસ એનો રંગ એ રાતાસ પડતો કથ્થઈ જોવા મળ્યો છે. વિદ્યાર્થીઓ, જનરલી પગ વાળા પ્રાણીઓ હોય તો પંજાની ઇમ્પ્રેશન પરથી એમની હાજરી ખબર પડે કે અહીંયાથી એ પ્રાણી ગયું છે. ખાસ જંગલ સફારી કરીએ, વાઘ સિંહને જોવા ગયા હોઈએ તો ક્યારેક એ વાઘ કે સિંહ ન દેખાય તો આપણી જોડે આવેલ ગાઈડ એ આપણને બે વસ્તુ દ્વારા સમજાવે. એક કે જો આ પગની ઇમ્પ્રેશન છે, વાઘ અહીંયાથી ચાલીને ગયો છે, અધરવાઇઝ એમને છોડેલા મળ પડી શકે કે ભાઈ હા, અહીંયાથી આ પ્રાણી પસાર થયેલું છે. ઓકે, અળસિયાની વાત કરીએ તો અહીંયા એમને પગ કે પંજા હોતા નથી. તો એમની ઇમ્પ્રેશન એ કેવી રીતે છોડે, આપણને કેવી રીતે ખબર પડે કે જે તે જમીનમાં અળસિયાની હાજરી છે? તો એ બાબત એમના પગેર ઉપરથી ખબર પડે. એટલે કે દિવસ દરમિયાન અળસિયા દરમાં રહે છે, એ માટીને ધીરે ધીરે ખાતા હોય છે. એ જ એમનો ખોરાક. માટીમાંના જ પોષક દ્રવ્યોનો એ ઉપયોગ કરતા હોય છે. વિદ્યાર્થીઓ, પછી એ જ માટીને નાના મોટા ગોલકોના ઢગલા સ્વરૂપે એક મળદ્વાર દ્વારા ઉત્સર્જિત કરતા હોય છે. એટલે જે માટીમાં એમના આ ઉત્સર્ગ દ્રવ્યો નાના મોટા ઢગલા સ્વરૂપે આપણને જોવા મળે તો એ એમની ઇમ્પ્રેશન બતાવે છે, એ એમનું પગેરું બતાવે છે, એ એમની હાજરી બતાવે છે કે ભાઈ હા, આ માટી આ જમીનમાં અળસિયા રહે છે. વિદ્યાર્થીઓ, અળસિયા દ્વારા ઉત્સર્જિત મળ ને કહેવામાં આવે છે વર્મ કાસ્ટિંગ. આવા અળસિયા વિશે હવે આપણે સમજવાની શરૂઆત કરીએ. ખાસ એમની શરીર રચના, શરીર ખંડો. વિદ્યાર્થીઓ, નુપુરક સમુદાયનું આ જીવ છે. ખાસ સમખંડીય ખંડતા ધરાવે છે. એટલે કે શરીર બહારથી અને અંદરથી એક સરખા ઘણા બધા ખંડોમાં વિભાજિત થયેલું આપણને જોવા મળે છે. આશરે એવું કહી શકીએ 100 થી 120 નાના મોટા ખંડોમાં વહેંચાયેલું આ શરીર આપણને જોવા મળે છે. વિદ્યાર્થીઓ, આંતરખંડીય ખાંચો વડે એ બાહ્ય દેખાવમાં પણ અલગ પડે છે. ધેટ મીન્સ કે બહારથી પણ આપણને ખ્યાલ આવે કે ભાઈ આ ખંડ બધા એકબીજાથી સેપરેટ છે. ઇવન અંદર પણ ખાસ પટલોની રચના વડે એ એકબીજાથી છૂટા પડતા આપણને જોવા મળી જતા હોય છે. આમ અળસિયું
સમખંડીય ખંડતા ધરાવતું હોય છે. વિદ્યાર્થીઓ, હવે પુખ્ત વયે ખંડ નંબર 14, 15 અને 16 માં ઘેરો ગ્રંથિમય ભાગ આવેલો જોવા મળે છે. આ ભાગને ત્યાં કહેવામાં આવે છે વલયિકા. વલયિકા પ્રજનન દરમિયાન ઉપયોગમાં આવતી એક રચના છે. ખાસ વલયિકાના આધારે શરીરને 3 વિભાગમાં વહેંચી શકીએ. વલયિકાની ઉપરનો પ્રદેશ એટલે કે 1 થી 13 ખંડો વાળો ભાગ જેને કહેવામાં આવે પૂર્વ વલયિકા. 14, 15 અને 16 વલયિકા વાળો ભાગ અને 17 થી છેક સુધીનો એવું કહી શકીએ પશ્વ વલયિકા ભાગ. આમ શરીર વિદ્યાર્થી મિત્રો 3 ભાગોમાં વહેંચાયેલું જોવા મળે છે. કયા 3 ભાગોમાં? પૂર્વ વલયિકા, વલયિકા અને પશ્વ વલયિકા. ઓકે વિદ્યાર્થીઓ, ચલો હવે એની પૃષ્ઠ બાજુની રચના અલગ છે અને વક્ષ બાજુની રચના અલગ છે. આપણે પહેલા પણ વાત થઈ છે, જે ભાગ જમીન તરફ આવતો હોય એ ભાગને કહેવામાં આવે વક્ષ ભાગ અને એનો ઓપોઝિટ ભાગ જેને કહેવામાં આવે પૃષ્ઠ ભાગ. વિદ્યાર્થીઓ, ખાસ એના પૃષ્ઠ ભાગમાં બરાબર મધ્યમાં થી એક રેખા પસાર થતી આપણને જોવા મળે છે. પૃષ્ઠ બાજુએ મધ્યમાં આવેલી આ રેખા જેને કહેવાય છે પૃષ્ઠ મધ્ય રેખા. ખરેખર એની પૃષ્ઠ રુધિર વાહિની કહેવી હોય તો કહી શકાય છે. આપણે જ્યારે રુધિર પરિવહન તંત્ર જોઈશું ત્યારે આપણને ખ્યાલ આવશે પૃષ્ઠ સપાટીએ રુધિર વાહિની આવેલી છે જે રુધિરનું સર્ક્યુલેશન કરવામાં મદદરૂપ થતી હોય છે, પણ એ સ્પષ્ટ રેખા સ્વરૂપે જણાતી હોય છે. વિદ્યાર્થીઓ, વક્ષ બાજુ પ્રથમ વલયિકા અને છેલ્લા આ ખંડોને છોડી દો તો અળસિયાના દરેક વક્ષ ભાગમાં અસંખ્ય અતિ સૂક્ષ્મ ઉત્સર્ગ છિદ્રો જોવા મળ્યા છે. ત્વચીય ઉત્સર્જન પણ અહીંયા જોવા મળ્યું છે, જેથી એ બધા ઉત્સર્ગ દ્રવ્યોને ત્વચા દ્વારા બહાર ધકેલી દેતા હોય છે. વિદ્યાર્થીઓ, હવે એના અગ્રછેડાની વાત કરીએ તો પ્રથમ ખંડને કહેવામાં આવે છે પરિતુંડ. પરિતુંડ આગળ એક છાજલી જેવો પ્રવર્ધ બહાર નીકળતો હોય છે. આવો પ્રવર્ધ બહાર નીકળેલો હોય જે પ્રવર્ધને એ માટીની અંદર ધીમે ધીમે છીણીની જેમ અથાડતા હોય છે. એટલે માટીના બારીક ભૂકા થતા હોય, જે તે ભાગમાં નાની તિરાડ પડતી હોય. આમ મંદ ગતિએ એ આગળ ને આગળ દરમાં વધતા જતા આપણને જોવા મળતા હોય. વિદ્યાર્થીઓ, એની નીચે મુખદ્વાર આવેલું હોય. મુખદ્વાર એ એવું કહી શકીએ આપણે કે જ્યારે ચોક્કસ પ્રમાણમાં માટી ખોદાઈ જાય એટલે મુખદ્વાર બહાર આવે છે, માટીને ગ્રહણ કરે છે, ફરી પાછું એ અંદર આવે છે. આમ એ માટીને મુખદ્વાર દ્વારા ગ્રહણ કરતા આપણને અહીંયા જોવા મળી ગયા છે. તો વિદ્યાર્થીઓ, આ વાત કરી અગ્રછેડે આવેલા પ્રથમ ખંડ પરિતુંડ, ત્યાંથી નીકળતા છાજલી જેવા ભાગ મુખાગ્ર અને એની નીચે આવેલા મુખદ્વારની. વિદ્યાર્થીઓ, હવે વાત કરીએ જનન છિદ્રોની. ખાસ જનન છિદ્રો વડે જ રિયલમાં એની વક્ષ બાજુની ઓળખ થતી આપણને જોવા મળે છે. વિદ્યાર્થીઓ, ખંડ નંબર 5 થી 6, 1 2 3 4 5 6, 5 થી 6 વચ્ચે, 6 થી 7 વચ્ચે, 7 થી 8 અને 8 થી 9. ખાસ યાદ રાખજો, 5 થી 6, 6 થી 7, 7 થી 8, 8 થી 9 ની આંતરખંડકીય ખાંચોમાં 4 જોડ શુક્ર સંગ્રહાશય છિદ્રો જોવા મળ્યા છે, જેમાં શુક્રકોષોનો સંગ્રહ કરતા હોય છે. વિદ્યાર્થીઓ, ખંડ નંબર 14 માં વક્ષ મધ્ય રેખા પર બરાબર મધ્ય બાજુએ એક માદા જનન છિદ્ર જોવા મળી જાય છે. તેવી જ રીતે વક્ષ દેખાવમાં જ પરંતુ 18મા ખંડમાં અને પાર્શ્વીય તરફ એક જોડ નર જનન છિદ્રો પણ જોવા મળ્યા છે.
ખંડ નંબર 17 અને 19 માં સહાયક ગ્રંથિ સ્વરૂપે જનન અંકુરોની એક એક જોડ ત્યાં જોવા મળેલી છે. તો વિદ્યાર્થીઓ, આ બધા જનન છિદ્રો કહેવાય છે, જેના દ્વારા એના વક્ષ દેખાવની ઓળખ થતી હોય છે. હવે પહેલા, છેલ્લા અને વલયિકાને છોડીને, ફરી બોલું છું, પહેલા, વલયિકા અને છેલ્લાને છોડીને દરેક ખંડમાં બરાબર મધ્યમાં અધિચ્છદીય ગર્તમાં, ગર્ત એટલે થોડી ખાડા જેવી રચનામાં આપણને વલયાકાર રિંગ સ્વરૂપે વજ્રકેશ આવેલા જોવા મળ્યા છે. વજ્ર એટલે મજબૂત, કેશ એટલે વાળ. તો વજ્રકેશ જોવા મળ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ વજ્રકેશ એસ આકારના જોવા મળે છે. કાઇટિનના બનેલા હોય છે. એ બહાર નીકળી શકે એમ હોય છે અને ફરી પાછા અંદર ખેંચી શકાય એવા પણ હોય છે. જ્યારે ચાલવાનું હોય એટલે કે પ્રચલન કરવાનું હોય એટલે કે આગળ વધવાનું હોય તો ત્યારે આ વજ્રકેશ સૌથી અગત્યનો ભાગ ભજવતા હોય છે. તો વજ્રકેશ જેવી રચના મળેલી છે વિદ્યાર્થીઓ. અને છેલ્લે પશ્વ છેડે કહીએ તો ખાસ બુઠ્ઠો મળદ્વાર આવેલો આપણને જોવા મળે છે. તો પાછળનો છેડો સાધારણ બુઠ્ઠો છે અને મળદ્વાર ધરાવે છે, જ્યાંથી ઉત્સર્ગ દ્રવ્યોને નાના મોટા ગોલકોના ઢગલા સ્વરૂપે બહાર કાઢતા હોય છે. તો વિદ્યાર્થી, આમ અળસિયાની આપણને બાહ્ય રચના આવી કંઈક જોવા મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સમજીએ છીએ અળસિયાની શરીર દિવાલની આંતરિક રચના. વિદ્યાર્થીઓ, અળસિયાની આ શરીર દિવાલની આકૃતિ ડ્રો કરેલી છે. સરસ કલરફુલ ડાયાગ્રામ ડ્રો કરેલો છે. જોઈને જ તરત જ આવડી જાય એવું છે. ડાયાગ્રામને જ સમજવાની જરૂર છે. જેમ કે શરીર દિવાલમાં સૌથી બહારની તરફ ક્યુટિકલનું આવરણ છે. એની નીચેની તરફ અધિચર્મ છે. વિદ્યાર્થીઓ, અધિચર્મની નીચે વર્તુળી અને આયામ સ્નાયુઓનું સ્તર છે અને સૌથી નીચે સીમા સ્તર આવેલું જણાય છે, જ્યાં અધિચર્મ થોડું વિશિષ્ટતા વાળું છે. સમજીએ. અધિચર્મ એક સ્તરની જ રચના છે વિદ્યાર્થી મિત્રો, જેમાં ખાસ કરીને લાંબા પાતળા આધાર કોષો જોવા મળતા હોય છે. સાથે સાથે લંબગોળ ગ્રંથિ કોષો આવેલા છે, જે ગ્રંથિ કોષો સ્ત્રાવી પણ છે. કેટલીક જગ્યાએથી એ શ્લેષ્મનો સ્ત્રાવ કરે છે અને ક્યુટિકલના નિર્માણમાં પણ મદદ કરતા હોય છે. તો ખાસ સ્પેશિયલી ત્યાં આલ્બ્યુમિન સ્ત્રાવી કોષો પણ જણાયા છે. જ્યારે પ્રજનન કરતા હોય બે અળસિયા તો ત્યારે આ આલ્બ્યુમિન સ્ત્રાવી કોષો ત્યાર પછી એ એક્ટિવ થતા જોવા મળે છે અને ખાસ અંડઘરના નિર્માણમાં અગત્યનો ફાળો ભજવતા હોય છે. વિદ્યાર્થીઓ, આ ઉપરાંત કહીએ તો અહીંયા કેશ તંતુ ધરાવતા સંવેદી કોષો પણ આવેલા છે. ખાસ બાહ્ય ઉત્તેજનાથી એ સંવેદના પામતા જોવા મળે એટલે એને સંવેદના ત્વચા દ્વારા મળતી હોય છે, એટલે જ ત્વચા એનું સંવેદી અંગ બનતું હોય છે. આ ઉપરાંત કહીએ તો અધિચર્મ અને ક્યુટિકલને ભેદીને બહારની તરફ આવેલા એસ આકારના કાઇટિનના બનેલા મજબૂત વજ્રકેશ આવેલા જોવા મળ્યા છે. વિદ્યાર્થીઓ, આવા અધિચર્મની નીચે પહેલા વર્તુળી સ્નાયુનું સ્તર છે અને એની નીચેની તરફ લંબ અક્ષે ગોઠવાયેલા આયામ સ્નાયુઓનું સ્તર છે. વિદ્યાર્થીઓ, સ્નાયુ છે એટલે સંકોચન વિસ્તરણ કરી શકતા હોય છે. ખાસ અળસિયાના પ્રચલનમાં આવા સ્નાયુઓ પણ અગત્યનો ભાગ ભજવે છે. તો વિદ્યાર્થીઓ, આ વાત કરી અળસિયાની શરીર દિવાલની. હવે વાત કરવા જઈ રહ્યા છે અળસિયાના પાચન તંત્રની. વિદ્યાર્થી મિત્રો, સરસ આ ડાયાગ્રામ ડ્રો કરવાનો છે. ઓકે, ડાયાગ્રામ પરથી જ તરત સમજ પડી શકે એમ હોય છે. ચલો, અહીંયા પાચન માર્ગ મુખદ્વારથી શરૂ કરીને છેલ્લા ખંડમાં આવેલા મળદ્વાર સુધીનું લંબાયેલું
સરળ, નલિકામય, વચ્ચેથી પોલું અને સંપૂર્ણ રહેતું જોવા મળે. સંપૂર્ણ એટલા માટે કે એક છેડે મુખદ્વાર, બીજા છેડે મળદ્વાર ધરાવે છે. વિદ્યાર્થીઓ, હવે શરૂઆત કરીએ. મધ્યસ્થ બાજુએ મુખ છે. મુખની અંદર ખંડ નંબર 1, 2 અને 3 માં પ્રસરેલ મુખ ગુહા આવેલી જોવા મળે છે. જેમ આપણામાં આ મુખ ગુહા છે, એવી જ ત્યાં ખંડ નંબર 1, 2, 3 માં પ્રસરેલી મુખ ગુહા જોવા મળે છે. શરીર દિવાલને જોડતા સ્નાયુઓના સંકોચનોને લઈને આવી મુખ ગુહા એ ઉલટી થઈને, હમણાં જ મેં તમને કીધું, એ આખી ઉલટી થઈને બહાર આવે છે, માટીના કણોને ગ્રહણ કરે છે અને ફરી પાછી અંદર જતી રહે છે. આમ સ્નાયુઓના સંકોચનોને લઈને બહાર આવે, માટીને લઈને અંદર આવે. આમ એ ખોરાકને ગ્રહણ કરતી જોવા મળે છે. વિદ્યાર્થીઓ, ત્યાર પછી માસલ કંઠનળી ખંડ નંબર 4 સુધી વિસ્તરેલી જોવા મળે છે. કંઠનળીમાંથી શ્લેષ્મીય પદાર્થોનો એટલે કે લાળ જેવા પદાર્થોનો સ્ત્રાવ થાય છે, જેમાં પ્રોટીનનું પાચન કરતા ઉત્સેચકો આવેલા હોય છે. ત્યાંથી જ પ્રોટીનના પાચનની શરૂઆત થઈ જાય છે. વિદ્યાર્થીઓ, કંઠનળી પછી ખંડ નંબર 5 થી 7 સુધીને લંબાયેલી અને સાંકડી અન્નનળી આવેલી જોવા મળે છે. અન્નનળીનું કામ ખોરાકના કણોને એ આગળ જઠર તરફ ધકેલવાનું રહેતું હોય છે. વિદ્યાર્થીઓ, આ અન્નનળી પછી એક મેઇન અને અગત્યની રચના ખંડ નંબર આપણને 8 માં લંબાયેલી જોવા મળે છે. નામ છે એનું પેશણી. વિદ્યાર્થીઓ, પેશણી એ વર્તુળી સ્નાયુ સ્તર ધરાવતી રચના છે. વળી એ સ્નાયુ સ્તરની અંદરની તરફ ક્યુટિકલ યુક્ત સ્તંભ કોષો આવેલા જોવા મળ્યા છે. ખાસ આવી રચનાઓના લીધે જે ખોરાકના કણો અન્નનળીમાંથી પેશણી તરફ આવે છે, ત્યાં પેશણીના એ સ્નાયુઓ સતત સંકોચનો કરતા જાય છે. એટલે માટીના કણોનો બારીક અંદર ભૂક્કો થતો આપણને જોવા મળે છે. તો માટીના કણો, કહેવાયેલા પર્ણો, આ બધા જ ધીરે ધીરે બારીક ભૂકો થતા જાય છે અને પેશણીમાંથી જઠર તરફ એ ધકેલાતા જાય છે. વિદ્યાર્થીઓ, ખંડ નંબર 9 થી 14 સુધીને લંબાયેલું જઠર જોવા મળે છે. જઠર સ્પેશિયલી કેલ્સિફેરસ ગ્રંથિઓ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ આ ઘણી વખત પૂછાયેલો શબ્દ છે, યાદ રાખજો. અળસિયાના જઠરમાં કેલ્સિફેરસ ગ્રંથિઓ જોવા મળતી હોય છે. કામ સમજો જરા. માટીમાંના સેન્દ્રિય પદાર્થ, ખાસ હ્યુમસ માંથી નીકળતા હ્યુમિક એસિડ નું આ જઠરની દિવાલમાંથી નીકળતા સ્ત્રાવ દ્વારા તટસ્થીકરણ થતું આપણને જોવા મળે છે. એટલે હ્યુમિક એસિડનું તટસ્થીકરણ કરવાનું એ અગત્યનું કાર્ય કરે છે. વિદ્યાર્થીઓ, ત્યાર પછી 15મા ખંડથી શરૂ કરીએ અને છેક સુધી લંબાયેલું આંતરડું આવેલું જોવા મળે છે. ખાસ આંતરડામાંથી કાર્બોદિત, લિપિડ અને પ્રોટીન નું પાચન કરવા માટે કાર્બોહાઈડ્રેટ્સ, લાઇપેઝ, પ્રોટીએઝ જેવા ઉત્સેચકોનો સ્ત્રાવ થાય છે. એટલે અંદર કાર્બોદિતોનું, લિપિડનું, પ્રોટીનનું પાચનની શરૂઆત થઈ જતી આપણને જોવા મળે છે. વિદ્યાર્થીઓ, ખાસ ખંડ નંબર 26 આગળ અહીંયા વિશિષ્ટતા જોવા મળે છે. શંકુ આકારના ઉપસેલા પ્રવર્ગો જેવી રચના જોવા મળે છે, જેને અંધાંત્ર તરીકે આપણે ઓળખાવીએ છીએ. ખાસ અહીંયાથી કાર્બોદિતોનું પાચન થાય એવા ઉત્સેચકોનો સ્ત્રાવ થતો આપણને જોવા મળેલો છે. વિદ્યાર્થીઓ, હવે ખંડ નંબર 26 થી આપણને કેટલીક વિશિષ્ટ રચના આંતરડામાં જોવા મળેલી છે.
સ્પેશિયલી આંતરડાનું જે પોલાણ હોય એ પોલાણ તરફ લટકતી અને કરચલીઓ જેવી રચનાઓ જોવા મળે છે, જે શોષણ સપાટીનો વિસ્તાર વધારતી હોય છે. વિદ્યાર્થીઓ, જે કાર્બોદિત, પ્રોટીન, ચરબીનું પાચન થતું જાય એનું અહીંયા શોષણ થતું આપણને જોવા મળી જાય છે. હવે આ ભિતિબંધના આધારે આંતરડાના 3 વિભાગ પાડેલા છે. ખાસ 15 થી શરૂ કરીને અધ્યાંત્રની જ્યાંથી શરૂઆત થાય ત્યાં સુધીનો ભાગ એ પૂર્વ ભિતિબંધ કહેવાય છે. ખાસ 26 થી 95 સુધીને ભિતિબંધ પ્રદેશ જોવા મળી જાય છે અને છેલ્લા 23 થી 25 ખંડોમાં જ્યાં ભિતિબંધ હોતા નથી તેને પશ્વ ભિતિબંધ કહેવામાં આવે છે. તો 15 થી લઈને જ્યાંથી અધ્યાંત્રની શરૂઆત થાય છે એ પૂર્વ ભિતિબંધ, વચ્ચેનો ભાગ ભિતિબંધ અને છેલ્લા 23 થી 25 જેમાં ભિતિબંધ હોતા નથી એને કહીશું પશ્વ ભિતિબંધ. તો વિદ્યાર્થીઓ, પશ્વ ભિતિબંધનું પાછું મહત્વનું કામ એ છે કે જે પાણીના મેક્સિમમ ભાગોનું શોષણ કરી લેતા હોય છે. ઓકે, હવે મળદ્વાર છેલ્લા ખંડમાં આપણને જોવા મળેલો છે. પાણી શોષાઈ જાય છે એટલે ન પચેલા બધા માટીના ભાગ એ નાના મોટા ગોલકોના ઢગલા સ્વરૂપે બહાર નીકળતા આપણને જણાય છે, જેને વર્મ કાસ્ટ તરીકે આપણે ઓળખાવીએ છીએ. તો વિદ્યાર્થીઓ, આમ આપણને પાચન તંત્ર આવેલું જોવા મળે છે. ઓકે, થેન્ક યુ. These animals exhibit some morphological similarities and differences. Morphology refers to the study of external features or characters of organs or body parts. Let's take a look at the morphological features of an earthworm. While gardening, it is common to find small reddish-brown worms crawling on the soil or decaying leaves. These creatures are earthworms and they live in the upper moist layers of soil. They are commonly seen at night when they crawl to the earth's surface to feed. However, during the day, they are found in their burrows and can be easily traced by following their fecal deposits known as worm castings. Earthworms have a long cylindrical body that is divided into similar segments. Some species have a body made up of over 100 to 120 segments. Did you know that some giant species of earthworms have an average length of 80 centimeters and a diameter of 2 centimeters? In India, there are 2 common species of earthworms, Ferrotima and Lumbricus, which measure 10 to 15 centimeters in length. The body of an earthworm can be dorso-ventrally differentiated. The dorsal surface has a dorsal blood vessel that runs longitudinally along the body, while the ventral surface has genital openings or pores. Similarly, the body of an earthworm can also be differentiated anteriorly and posteriorly. Although the anterior and posterior ends of the earthworm look similar, the anterior end is distinguished by a wedge-shaped structure called the prostomium. The prostomium is a sensory organ and also helps to open cracks in the soil and facilitate the movement of the earthworm. The anterior end also bears the mouth, which is attached to the first body segment called the peristomium or the buccal segment. Moreover, the mouth is covered by the prostomium. The body of a mature earthworm has a thick, dark band called the clitellum.
This band is formed around the 14th to the 16th segments due to the secretion of glandular tissue and divides the body into three parts: the pre-clitellar, clitellar, and post-clitellar segments. The 5th to the 9th segments of the body have four pairs of spermatical apertures in the ventrolateral sides of the intersegmental grooves. The 14th segment has a single female genital pore, while the 18th segment bears a pair of male genital pores. Moreover, each segment of an earthworm has minute pores called nephridiopores. These pores are connected to nephridia, which serve as excretory organs. The earthworm's body is rough to the touch due to the presence of tiny S-shaped bristles called setae, which are embedded in the epidermal pits. Each segment of the body, except the first, last and the clitellum, has setae which help in locomotion. Did you know that earthworms are known as friends of farmers? This is because their burrowing activities make the soil porous and aerated, which facilitates the development of roots in plants. Besides, they also play an important role in decomposing organic matter to humus, improving soil fertility. In recent years, earthworms have been extensively used for vermicomposting. We've just studied the morphological features of an earthworm, such as its color, body structure, texture, and external organs. Our planet is home to thousands of animals that exhibit morphological similarities and differences. Similarly, they also exhibit certain anatomical similarities and differences. Anatomy refers to the study of the internal structures or organs of an organism. Let's take a look at the anatomical features of an earthworm, such as the body wall, the alimentary canal, and the circulatory, excretory, nervous and reproductive systems. The cross-section of an earthworm shows that the body wall is covered by a thin layer of cuticle followed by a single layer of epidermis, which contains secretory gland cells. Below the epidermis lie two layers of muscles, circular and longitudinal muscles, followed by the innermost coelomic epithelium. Now let's take a look at the longitudinal section of the worm to study its remaining anatomical features. You'll notice a straight tube that runs from the first to the last segment of the body. This tube is the alimentary canal. Towards the anterior end, the first segment bears the mouth, which opens into the buccal cavity up to the third segment. The buccal cavity is followed by a muscular pharynx, which continues into a narrow esophagus between the 5th and 7th segments. The gizzard, located in the 8th and 9th segments, helps grind soil particles and organic matter. This organic matter is mixed with soil and is digested in the stomach that lies between the 9th and 14th segments. The stomach also has calciferous glands, which neutralize the humic acid present in the partially decomposed organic matter. The stomach continues into a long intestine, which starts from the 15th segment and continues till the last segment. A pair of short, conical projections of intestinal ceca is present on the 26th segment. The intestine shows internal folds called typhlosoles between the 26th and the 35th segments, which also increases the surface area for better absorption of digested nutrients. Finally, in the last segment,
the alimentary canal opens to the exterior through a small aperture called the anus. As the ingested matter passes through the alimentary canal, it is broken down into simpler absorbable molecules by digestive enzymes.